કેમ છો વિદ્યાર્થી મિત્રો, મજામાં ને? ગયા વિડિયોમાં તમે પૂર્ણાંક સંખ્યાના ગુણધર્મો જોયા સરવાળા વિશેના. હવે આપણે પૂર્ણાંક સંખ્યાના ગુણાકાર વિશેના ગુણધર્મો જોઈશું આ વિડિયોમાં. તો ગયા વિડિયોમાં શું જોયું હતું આપણે? સંવૃતતાનો ગુણધર્મો જોયો હતો, તે એક ગુણધર્મો આમાં પણ છે. કયા કયા છે ગુણાકારના ગુણધર્મો? સંવૃતતાનો, ક્રમનો ગુણધર્મ, જૂથનો ગુણધર્મ, એક એક ગુણાકાર માટે તટસ્થ સંખ્યા છે. તો સંવૃતતાના ગુણધર્મમાં શું જોયું હતું આપણે સરવાળા માટે? કે કોઈ પણ બે પૂર્ણાંક સંખ્યાઓનો સરવાળો કરતા આપણને પૂર્ણાંક સંખ્યા જ મળે છે. તે જ રીતે ગુણાકારના ગુણધર્મમાં શું છે? તો કોઈ પણ બે પૂર્ણાંક સંખ્યાઓનો ગુણાકાર કરતા આપણને પૂર્ણાંક સંખ્યા જ મળે છે. ટૂંકમાં આપણે કહેવા જઈએ તો કોઈ પણ એ બી પૂર્ણાંક સંખ્યા લઈએ, એ બેનો ગુણાકાર કરીએ તો આપણને કઈ સંખ્યા મળે છે? પૂર્ણાંક સંખ્યા જ મળે છે. બીજું છે ક્રમનો ગુણધર્મ. તો કોઈ પણ બે પૂર્ણાંક સંખ્યાઓને તમે ઉલટ સુલટ ક્રમમાં ગુણાકાર કરો તો તેનો જવાબ કેવો મળે છે? સરખો જ મળે છે. એટલે કે ક્રમના ગુણધર્મમાં કોઈ પણ એ બી, એટલે કે એ અને બી શું છે? કોઈ પણ પૂર્ણાંક સંખ્યાઓ છે, એને તમે કોઈ પણ ક્રમમાં ગુણાકાર કરો તો તેનો તમને જવાબ, પૂર્ણાંક સંખ્યા અને બંનેનો જવાબ કેવો મળશે? સરખો જ મળશે. હવે આપણે જોઈશું જૂથનો ગુણધર્મ. તો જૂથના ગુણધર્મમાં શું કરવાનું હોય છે? કોઈ પણ ત્રણ પૂર્ણાંક સંખ્યાઓ જેનો આપણે ગુણાકાર કરવાનો હોય છે, તો એમાં આપણે કોઈ પણ બે સંખ્યાનું જૂથ બનાવવાનું છે, એનો ગુણાકાર કરવાનો છે અને એને પછી ત્રીજી સંખ્યા જોડે તેનો ગુણાકાર કરવાનો. તો એ જ રીતે કોઈ પણ એ બી અને સી પૂર્ણાંક સંખ્યા માટે આપણે જૂથનો નિયમ આ રીતે લખી શકીએ. અહીંયા એ બી નું જૂથ છે, એટલે કે એ બી નો સરવાળો ગુણાકાર થશે અને એનો પછી આપણે કોઈ પણ સી પૂર્ણાંક સંખ્યા જોડે ગુણાકાર કરીશું. એટલે આ શું થયો તમારો જૂથનો નિયમ. હવે એક એ ગુણાકાર માટે તટસ્થ સંખ્યા છે. મતલબ શું? કે એકને તમે કોઈ પણ પૂર્ણાંક સંખ્યા સાથે ગુણાકાર કરો તો તમને જવાબ તેની તે જ સંખ્યા મળે, એટલે કે 13 ગુણ્યા 1 બરાબર મળશે 13, ઓછા 15 ગુણ્યા 1 તો મળશે તમને ઓછા 15. હવે પાંચમું છે કે ગુણાકારનો સરવાળા પર વિભાજન. જે ગુણાકાર છે એનું સરવાળા પર શું કરવાનું છે? વિભાજન. એટલે કયો ગુણધર્મ થશે? વિભાજનનો ગુણધર્મ છે. એટલે કોઈ પણ પૂર્ણાંક સંખ્યા લઈએ આપણે એ બી સી, એ બી સી એ શું છે? કોઈ પણ પૂર્ણાંક સંખ્યા, એને આપણે ગુણાકારનું સરવાળા પર શું કરવાનું છે? વિભાજન કરવાનું છે. તો એ ગુણ્યા કૌંસમાં શું છે? બી વત્તા સી. તો એનું વિભાજન શું થશે? તો એ પહેલા બી જોડે ગુણાશે, એનો એક કૌંસ થશે, પછી વત્તા અને એ ગુણ્યા સી. તો આ શું થયું? ગુણાકારનું સરવાળા પર વિભાજન. આ બરાબરની કઈ છે? ડાબી બાજુ, એટલે એને ડાબા કહેવાશે અને આ બરાબરની જમણી બાજુ, એટલે આને જબા કહેવાશે. હવે એને રિલેટેડ આપણે થોડા દાખલા જોઈશું. કે પહેલો દાખલો છે -2 × 7 + 3 બરાબર -2 × 7 + -2 × 3. તો આ દાખલો આપણે ચકાસીશું. તો ડાબી બાજુ કઈ છે? ડાબી બાજુ એની, હા, તો એ આપણે લખવાની -2 × 7 + 3 બરાબર. પહેલા શું કરવાનું? જે બ્રેકેટ આપેલું છે, જૂથ બનાવ્યું છે, એનું આપણે કરીશું. એટલે બાકીનું એવું 90 × 7 + 3 કેટલા થશે? 10 બરાબર. 2 − 2 × 10 તો કેટલા થશે? -20. હવે જમણી બાજુ આપણે ચેક કરીશું તો અહીંયા લખીશું જબા. જબા કઈ? જમણી બાજુ કઈ છે? આખું જે છે તે. તો તે આપણે લખીશું -2 × 7 + -2 × 3. પહેલા કૌંસ કરીશું તો 7 × 2 = 14, એટલે કે -14 + 7 = 2 = 6, એટલે -6. હવે આ બેનો શું થશે? બંને ઓછા છે એટલે બંનેનો સરવાળો થશે, પણ ચિહ્ન આવશે માઇનસ નું. એટલે 14 માં આપણે 6 ઉમેરીશું તો આપણને જવાબ મળશે 20. તો ડાબા બરાબર જમા થઈ ગઈ, એટલે આ જ શું થયો નિયમ, એનો
બીજો દાખલો જોઈશું તમારા ડાબી બાજુ આ છે આમાં જમણી બાજુ આ છે તો ડાબી બાજુ લખીશું આપણે ડાબા બરાબર 12 ગુણ્યા 4 વત્તા ઓછા 3 પહેલા શું કરીશું મોટા કૌંસનું ખોલીશું 4 માંથી 3 જશે તો શું થશે 1 અને 1 જોડે કોઈની સંખ્યા આપણે ગુણીએ તો આપણને તેની તે સંખ્યા મળશે એટલે આન્સર આવશે 12 હવે જવાબ શું છે જવાબ 12 ગુણ્યા 4 વત્તા 12 ગુણ્યા ઓછા 3 પહેલો કૌંસ સોલ્વ કરીશું 12 6 48 વત્તા 12 તરી 36 પણ આ 3 ઓછા છે એટલે અહીંયા શું આવશે ઓછા 36 હવે 48 માંથી 36 જશે તો આપણને જવાબ મળશે 12 એટલે કે બંનેનો જવાબ ડાબા બરાબર શું મળી ગયો આપણને જવાબ એટલે કે અહીંયા વિભાજનના ગુણધર્મનું પાલન થાય છે હવે ત્રીજો દાખલો જોઈશું 4 ગુણ્યા ઓછા 2 ગુણ્યા ઓછા 7 જો 3 ક્રમિક સંખ્યા આપેલી હોય તો શું કરવાનું આપણે જૂથનો ગુણધર્મ એપ્લાય કરવાનો કોઈ પણ બેનું આપણે જૂથ બનાવી દેવાનું તો આ બેનું આપણે જૂથ બનાવીશું તો શું લખાશે 4 ગુણ્યા ઓછા 2 ગુણ્યા ઓછા 7 બરાબર 4 ગુણ્યા હવે આ બેને આપણે ગુણાકાર કરીશું અને બેને માઇનસ માઇનસ છે એટલે શું થઈ જશે પ્લસ તો 7 2 14 અને 14 6 56 આપણને જવાબ મળશે હવે 14 દાખલો જોઈશું ઓછા 10 ઓછા 15 ગુણ્યા 20 તો એનું પણ આપણે જૂથ બનાવીશું કોનું કોનું જૂથ બનાવી દઈએ આ બેનું જૂથ બનાવી દઈએ જે આપણને ઈઝી પડતું હોય એનું જૂથ બનાવી લેવાનું ઓછા 10 ગુણ્યા 20 ગુણ્યા ઓછા 15 બરાબર 10 2 20 એટલે કે આપણને મળશે ઓછા 200 ગુણ્યા ઓછા 15 આપણને ખબર છે કે 15 2 30 થશે અને બંને માઇનસ માઇનસ છે એટલે આન્સર આવશે પ્લસ અને આ બે આપણે 200 ના શૂન્ય મૂકી દઈએ એટલે જવાબ આવશે 3000 યોગ્ય ગુણધર્મનો ઉપયોગ કરીને હવે આપણે દાખલા જોઈશું પહેલો દાખલો છે કે 35 ગુણ્યા ઓછા 40 વત્તા ઓછા 40 ગુણ્યા 15 તો તમને આઈડિયા આવી ગયો હશે કે કયા ગુણધર્મનો આપણે એમાં ઉપયોગ કરીશું તો આમાં તમને કોમન શું દેખાઈ રહ્યું છે સરખું સરખું તો ઓછા 40 ઓછા 40 તો એને આપણે બહાર કાઢી લઈશું તો લખીશું આપણે ઓછા 40 પછી 35 બાકી રહ્યું અને અહીંયાથી 15 બાકી રહ્યું એટલે ગુણ્યા 35 આમાંથી આપણે ઓછા 40 બહાર કાઢી લીધા એટલે 35 વત્તા કેટલા બાકી ગયા 15 પહેલા આપણે કૌંસને છૂટો પાડીશું એટલે ઓછા 40 એવાના એવા ગુણ્યા 35 અને 15 નો સરવાળો કરીશું તો 5 5 10 0 વત્તા 1 3 ને 2 5 કેટલા મળશે આપણને 50 5 6 20 એટલે કેટલો આન્સર આવશે ઓછા 20 અને આ 2 શૂન્ય એટલે ઓછા 2000 આપણો આન્સર આવશે હવે બીજો દાખલો જોઈશું કે 35 ગુણ્યા ઓછા 25 ગુણ્યા ઓછા 4 ગુણ્યા ઓછા 20 તો આમાં તો આપણું કશું કોમન નહીં દેખાતું તો એવી કોઈ સંખ્યાનો આપણે ગુણાકાર કરવાનો કે આપણે આન્સર લાવવામાં સરળતા રહે તો આપણને ખબર છે કે 25 ચોક 25 ને 4 જોડે ગુણીશું તો આપણને 100 મળશે તો આ બેનો ગુણાકાર કરીશું આપણે પહેલા તો 35 ગુણ્યા હવે ઓછા ઓછા છે એટલે જવાબ વત્તા થઈ જશે 25 ચોક 100 ગુણ્યા 20 ઓછા 20 હવે 100 ને આપણે 20 જોડે ગુણાકાર કરી દઈશું એટલે 35 ગુણ્યા 20 ને 100 જોડે ગુણીશું એટલે ઓછા 2000 બરાબર હવે 35 ને આપણે 2 ગુણા 2 જોડે ગુણાકાર કરવો ઈઝી છે તો 35 2 70 પણ મીંડા કેટલા આવશે પાછળ 3 એટલે આપણો આન્સર આવશે ઓછા 70000 હવે ત્રીજો દાખલો છે 805 ગુણ્યા 35 વત્તા 805 ગુણ્યા 65 તો આપણે અહીંયા શું સરખું છે 805 એને આપણે આગળ લઈ લઈશું 805 ગુણ્યા બાકી શું રહ્યું
पैंतीस वत्ता पांसठ, तो पैंतीस वत्ता पांसठ अबे 805, 35 અને 65 નો સરવાળો કેટલો થશે? 5 ને 5 10 શું? 6 થી 1 6 ને 4 10 એટલે કેટલો થશે? 100. અને એનો શું કરવાનો છે? ગુણાકાર. તો 805 ગુણ્યા 100 તો એકમ દશક 100 હજાર 10 હજાર 80500 આપો જવાબ આવશે. હવે એક ફૂટ પ્રશ્ન છે તે આપણે જોઈશું કે ઠંડુ કરવાની પ્રક્રિયા માટે ઓરડાના તાપમાનને 42 અંશ થી શરૂ કરીને 4 અંશ પ્રતિ કલાક ઘટાડવામાં આવે છે. પ્રક્રિયા શરૂ કર્યા પછી 15 કલાકે ઓરડાનું તાપમાન કેટલું હશે? આપણે શું શોધવાનું છે? ઓરડાનું તાપમાન પ્રતિ કલાક એટલે એક એક કલાકે કેટલું તાપમાન ઊંચું કરે છે? 4 અંશ સેલ્સિયસ. તો પહેલા આપણે 15 કલાકે કેટલું તાપમાન મળે એ શોધી કાઢીશું. તો એક કલાકે કેટલું તાપમાન ઊંચું થાય છે? 4 અંશ સેલ્સિયસ. તો 15 કલાકે કેટલું થશે? તો શું થશે? ગુણાકાર દેજો 4 ગુણ્યા 15. 5 24 નો 0 વધી 2, 4 એક 4 અને 15 ચોક 60. તો 60 શું થશે? 60 અંશ સેલ્સિયસ આપણને આનું તાપમાન મળશે કે 15 કલાકે 60 અંશ સેલ્સિયસ તાપમાન મળશે. હવે 15 કલાકે આપણે તાપમાન શોધવાનું છે. કેટલાથી તાપમાન ક્યાંથી શરૂ છે? 42 અંશ સેલ્સિયસ. તો ઓરડાનું તાપમાન કેટલું છે શરૂઆતનું? 42 અંશ સેલ્સિયસ. અને 15 કલાકે ઓરડાનું તાપમાન શોધવાનું છે. 15 કલાકે કેટલું છે? 60 અંશ સેલ્સિયસ. તો 42 માંથી 60 જશે તો આપણને મળશે ઓછા 18 અંશ સેલ્સિયસ.